नमस्कार, હું છું આપની સાથે રોશની, તમે જોઈ રહ્યા છો ગુજરાત એક્સપ્રેસ। पंचमहाल जिला नु सुप्रसिद्ध यात्राधाम अने 51 शक्तिपीठो पैकी नु एक महाकाळी धाम पावागढ़ नो विस्तार अत्यारे तेना सोळे कळाए खीलेला कुदरती सौंदर्य ने कारणे माई भक्तो साथे प्रवासी माटे आकर्षण नु केन्द्र बन्यु छे। अत्रे दर वीकेंड नी रजाओ मां लाखो भक्तो अने प्रवासीओ अहींना सौंदर्य नु रसपान करवा आवी रह्या छे। यात्राधाम पावागढ़ महाकाली मंदिर नी कायापलट करवामां आव्या बाद अहीं आवनारा माई भक्तो अने प्रवासीओनी संख्यामां नोंधपात्र वधारो थयो छे। अहीं वरसाद बाद सोळे कळाए खीलेली वनराजी अनेक लोकोने अहीं लाभवा आकर्षी रही छे। डूंगर उपर वहता झरणा ना खड़खड़ वहता नीर डूंगर नी चट्टानों ने चीरता जंगल मां धोत स्वरूपे धरा उपर प्रसरी रह्या छे। ए दृश्य ज मनमोहक अने आकर्षित लागे छे। अहींना प्राकृतिक सौंदर्य ने माणवा माटे आवतुं युवाधन जंगल ट्रेकिंग करी आ धोधमां नहावानी मजा लेवानुं चूकता नथी। सुप्रसिद्ध यात्राधाम पावागढ़ खाते रविवारे महाकाली माताजीना धाम में 1 लाख उपरांत माई भक्तों महाकाली माताजीना दर्शनार्थे उमटी पड़ता यात्राधाम पावागढ़नी तळेटी में आवेल चांपानेर थी लईने डूंगर सुधी माताजीना मंदिर सुधी मानव मेहरामण उभरायेलू जोवा मळ्युं हतुं। हाल माची थी डूंगर सुधी यात्राळुओं ने लई जती रोपवे सेवा वार्षिक मेंटेनंस ने लईने आवतीकालथी 18-22 जुलाई सुधी रोपवे सेवा बंध रहेशे अने तेने लईने रविवारे मोटी संख्या में यात्राळुओ उमटी पड्या हता। तो वहेली सवारथी ज यात्राळुओनो धसारो शुरू थयो हतो। डूंगर पर खुशनुमा वातावरण वच्चे वरसादमां यात्राळुओए मजा माणी हती। माचीथी नीचे उतरता मोटा ढाळ पासे बनाववामां आवेल पार्किंग जग्याने यात्राळुओए ज सेल्फी पॉइंट नामनी ओळख आपी छे। अहीं मोटी संख्यामां लोको सेल्फी लईने नजीकथी पसार थता वादळोनी अनेरो लाभो लए छे। प्रधानमंत्री नरेन्द्र मोदी रणनीतिक नेतृत्व में देशे कोरोना वैक्सीनेशन मोर्चा पर इतिहास रची दीधो छे। भारते फक्त 18 महीना में 200 करोड़ टीकाकरण लक्ष्य पूरु कर लीधु छे। आ आखी दुनिया में मोटी संख्या छे। गत 100 करोड़ टीकाकरण 9 महीना में करवामां आव्या हता। बीजा 100 करोड़ टीकाकरण पण आटला ज समयगाळा में पूरा कर्या छे। आ दर्शावे छे कि देश में वैक्सीनेशन की झड़प धीमी थई नथी। स्वास्थ्य मंत्रालय तरफथी देशवासीओने अभिनंदन पाठवामां आव्या छे। जणावी दईए कि भारते गत वर्षे वैक्सीनेशन की शुरुआत थई हती। 200 करोड़ वैक्सीनेशन आंकड़ो पार करवा बदल पीएम नरेन्द्र मोदीए बधा भारतीयोने अभिनंदन पाठव्या छे। पीएम मोदीए कह्युं कि देशने ते लोको पर गर्व छे जेमणे भारतना वैक्सीनेशन अभियान अने गतिने अद्वितीय बनाववामां योगदान आप्युं छे। आनाथी कोविड-19 सामे वैश्विक लड़ाईने मजबूत करी छे। पीएम मोदीए कह्युं कि वैक्सीनना आखा अभियान दरमियान भारतना लोकोए विज्ञानमां उल्लेखनीय विश्वास बताव्यो छे। आपणा डॉक्टरो, नर्सो, फ्रंटलाइन वर्कर्स, वैज्ञानिको अने उद्यमीओए एक सुरक्षित धरती सुनिश्चित करवामां महत्वपूर्ण भूमिका निभावी छे। हुं तेमनी भावना अने दृढ़ संकल्पनी प्रशंसा करूं छुं। सिंगापुर ओपन की फाइनल में भारत की 2 वक्त ओलंपिक विजेता पीवी सिंधु मुकाबलो चीन की वांग जी ई सामे थयो हतो। पीवी सिंधुए वांग जी ने हराने सिंगापुर ओपन नो खिताब पोताना नामे करी लीधो छे। पहला सेट में वांग जी ए सिंधु ने आकड़ो पड़कार आप्यो हतो। जो कि सिंधुए जोरदार कमबेक साथ वांग जी ने सीधा सेट में 21-09 थी हरावी थी। वांग जी ए बीजी गेम में सिंधु ने सारी एवं फाइट आपी थी। बीजी गेम तेणे 11-21 थी पोताना नामे करी थी। छेले त्रीजी गेम खूब शानदार रही थी। वांग जी शुरू में आगळ थी परंतु बाद में सिंधुए जलवो देखाड्यो हतो। वांग जी ए सिंधु ने खूब जोरदार पड़कार आप्यो हतो परंतु तेणी जीती गई थी। आ गेम ना अंत सुधी में सिंधुए 21-15 साथे खास अंदाज में मोटो विजय मेळव्यो हतो। આજે એટલે કે 18 જુલાઈથી જીએસટી કાઉન્સિલના નિર્ણયના અમલ બાદ ઘણી ખાદ્ય ચીજો મોંઘી થઈ જશે, જેમાં લોટ, પનીર અને દહીં જેવી પ્રી પેકેજ્ડ અને લેબલવાળી ખાદ્ય વસ્તુઓનો સમાવેશ થાય છે, જેના પર 5% જીએસટી લાગશે। તેમજ હવે 5,000 રૂપિયાથી વધુ ભાડાવાળા હોસ્પિટલના રૂમ પર પણ જીએસટી ચૂકવવો પડશે। આ ઉપરાંત 1,000 રૂપિયા પ્રતિ દિવસથી ઓછા ભાડા પર હોટલના રૂમ પર 12% દરે ટેક્સ વસૂલવાની જોગવાઈ કરવામાં આવી છે। જો કે અત્યાર સુધી તેના પર કોઈ ટેક્સ લાગતો ન હતો। કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં જૂનના છેલ્લા સપ્તાહમાં મળેલી જીએસટીની કાઉન્સિલની બેઠકમાં પેકેજ્ડ અને લેબલવાળી ફ્રોઝન સિવાય માછલી, દહીં, પનીર, લસ્સી, મધ, સૂકા મખાના, સૂકા સોયાબીન, વટાણા, ઘઉં અને અન્ય અનાજ અને ચોખા જેવા ઉત્પાદનો પર 5% જીએસટી વસૂલવાનો નિર્ણય લેવાયો હતો। આ ફેરફાર આજથી અમલી બન્યો છે। રાજકોટ અને ગુજરાત અને દેશમાં સતત વધતી જતી મોંઘવારી વચ્ચે આજથી તમારું ખિસ્સું ઢીલું થવાનું છે। હવે તમારે પેકેજ અને લેબલવાળા દહીં, પનીર, લસ્સી અને રોજિંદા ઉપયોગની આવશ્યક વસ્તુઓની કિંમતો પર વધુ જીએસટી ચૂકવવો પડશે। ગયા મહિને યોજાયેલી બેઠકમાં જીએસટી કાઉન્સિલે વિવિધ ઉત્પાદનો પરના જીએસટી દરોમાં ફેરફાર કર્યો છે। રાજકોટ સહકારી ડેરીના દૂધ ઉત્પાદનો હવે આજથી મોંઘા થઈ જશે। ગયા મહિને યોજાયેલી બેઠકમાં જીએસટી કાઉન્સિલે વિવિધ ઉત્પાદનો પરના જીએસટી દરોમાં ફેરફાર કર્યા હતા, જે બાદમાં હવે રાજકોટ સહકારી ડેરીમાં
छाश और लस्सी में रूपया एक नो भाव वधारो करायो छे। आ साथ दही में रूपया त्रण नो भाव वधारो करायो छे, जेने लईने हवे 500 ml छाश आज थी रूपया 11 मां अने लस्सी पेक आज थी रूपया 16 मां मळशे। आ साथ दही प्रति किलो रूपया 67 मां मळशे। गया महीने योजायेली बैठक में जीएसटी काउंसिले विविध उत्पादन पर जीएसटी दरों में फेरफार कर्यो छे। आ अंतर्गत हवे दही, लस्सी, पनीर, मध, अनाज, मांस अने माछली खरीदी पर 5% जीएसटी चुकवो पड़े। आ सीवाय अन्य वस्तुओं जीएसटी स्लेब में फेरफार करवामां आव्या छे। पेकेज्ड अने लेबलवाला दही, लस्सी, पनीर, मध, अनाज, मांस अने माछली खरीदी पर 5% जीएसटी वसूलवामां आवशे। गुजरात में पूर की स्थिति ने पहुंची वड़वा प्रशासन भारे पुरुषार्थ कर रही है। तेनु उदाहरण मध्य गुजरात में जोवा मळ्युं। वडोदरा स्थिति नेशनल डिजास्टर रेपिड फोर्स की 6 नंबर की बटालियन जिला वहीवटी तंत्र की टीम साथ संकलन कर राजपीपळा हेलीपेड खाते फसाये 4 लोगों ने मधराते पानी में उगार्या। आ टीमें वडोदरा जूनाकोट विस्तार में करजण नदी कांठे फसाये 9 लोगों ने धसमसता पूर में सही सलामत रीते बहार काढ्या हता। आ अभियान मोड़ी रात्रे 2 वागे पूर्ण थयुं हतुं। हवामान विभाग की आगाही प्रमाण मंगलवार बनासकांठा, साबरकांठा, छोटाउदेपुर, नर्मदा में भारे वरसाद वरसी सके छे। जो कि राज्य में आ सीवाय आगामी 5 दिवस माटे भारे वरसाद की संभावना नहीवत छे, मात्र सामान्य झापटा ज पड़े तेवी संभावना छे। दक्षिण गुजरात ना सूरत, नवसारी, वलसाड, डांग अने तापी जिला में भारे वरसाद वरसता छेल्ला 5 वर्ष में 15 जुलाई सुधी जे वरसाद नोंधायो हतो ते वरसादना आंकड़ानो रेकॉर्ड तोड़ी सरेराश 71% वरसाद सवा महीना में ज वरसी चूक्यो छे। आ वरसाद में नवसारी में आ सीजन में 81% अने वलसाड में 81% वरसादे भारे ताराजी सर्जी छे। दर वर्ष करता आ वर्षे मेघराजा जोर भारे रहेवाथी साथे ज नवसारी अने वलसाड जिला में पूर आवता भारे खान खराबी थई हती। हवे पाणी हाईवे पर बंद फरी वळता हाईवे बंद करी देवो पड्यो हतो। छेल्ला 5 वर्ष में आवी स्थितिनुं आ वर्षे ज निर्माण थयुं छे। अमदावाद में वरसाद की बात करिए तो छेल्ला 2 दिवस थी अमदावाद में पड़ी रहेला छूटाछवाया झापटाना कारणे गरमी अने बफारानुं प्रमाण वध्युं छे। अरबी समुद्र में सक्रिय थयेलुं लो प्रेशर सोमवारे बपोर पछी मध्यप्रदेशनी आसपास पहोंचवानी शक्यता होवाथी शहर में 2 दिवस मध्यम वरसाद पड़वानी शक्यता छे। अतिवृष्टिना कारणे जगतनो तात खेडूत बेहाल बन्यो छे। पात्रा तालुकामां मुसळधार वरसादना कारणे खेतरोमां पाणी भराता खांथाना 400 एकર जमीनमां कपास सहितना पाकने भारे नुकसान थयुं छे। खेडूतોએ નુકસાનના વળતરની સરકાર પાસે માંગ કરી હતી। અતિવૃષ્ટિને કારણે ખેતરો આજે પણ ઘૂંટણસમાં પાણી ભરાયા છે, જેના કારણે જગતનો તાત ખેડૂત બેહાલ બન્યો છે। ખેતરોમાં પાણી ભરાયા હોવાથી પાદરાના ખાંથાના ખેડૂતોની દયનીય હાલત બની છે, જેમાં ખાંધા ગામની 400 એકર જમીનમાં મોટાપાયે કપાસની ખેતીમાં મોટું નુકસાન થયું છે। સાથે તુવેરના કરાયેલા વાવેતરમાં પણ નુકસાન થયું છે। ત્યારે તાલુકામાં 4 દિવસ મુસળધાર વરસેલા વરસાદના કારણે ખાંધા ગામના ખેતરોમાં પાણી ભરાયા હતા, જેમાં નજીકમાંથી પસાર થતી ઠાઠર નદીમાં જતા વરસાદી કાંસના પાણીનો નિકાલ ન થતો હોવાથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયાનો આક્ષેપો કરાયા હતા। પાકના નુકસાન માટે ખેડૂતોના ખેતરોમાં સરકાર સર્વે કરાવીને વળતર આપે તેવી માંગ કરી હતી। ओखा खाते गुजरातना दरिया किनाराथी 70 किलोमीटर दूर अरबी समुद्र में वावाझोड़ाना कारणे 50 किलोमीटर प्रति कलाकनी झड़पे पवन फूंकाई रह्यो छे। आ वावाझोड़ू ओमान तरफ आगळ वधी रह्यु छे। भारतीय हवामान विभागना अधिकारीओ दबाण झोन तरीके वर्गीकृत हवामान प्रणाली पर शनिवार सवारथी पोरबंदरना किनाराथी 100 किलोमीटर पश्चिममां तेनी रचना थई त्यारथी नजर राखी रह्या छे। हवामान विभाग द्वारा रविवार सवारे जाहेर करायेला बुलेटिनमां आ जाणकारी आपवामां आवी छे। हवामान विभागना बुलेटिनमां कहेवामां आव्युं हतुं के वावाझोडું आगामी 48 કલાકમાં पश्चिम उत्तर पश्चिममां ओमानना दरियाकांठा तरफ उत्तर पश्चिम अरबी समुद्र ने पार करवानी संभावना छे। हवामान विभागे जणाव्युं के सौराष्ट्र ने कच्छना दरियाकांठा नजीक पूर्वोत्तर अरबी समुद्र पर दबाण झोन छेल्ला 6 કલાકમાં 5 કિલોમીટર प्रति कलाकनी झड़पे उत्तर पश्चिम तरफ धीमे धीमे आगळ वधी रह्युं छे। ते रविवारे सवारे 5:30 વાગે ગુજરાતના પોરબંદરથી લગભગ 170 કિલોમીટર પશ્ચિમ પશ્ચિમોત્તર ઓખાથી 70 કિલોમીટર પશ્ચિમ પશ્ચિમોત્તર નલિયાથી 70 કિલોમીટર દક્ષિણ દક્ષિણ પશ્ચિમ અને પાકિસ્તાનના કરાચીથી 270 કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વમાં કેન્દ્રિત હતું। રાજ્યમાં કોરોનાના કેસમાં ઘટાડો નોંધાયો છે, તેનો અર્થ એમ નથી કે કોરોનાનો ખતરો ઘટી ગયો છે। હાલ પણ રાજ્યમાં કોરોનાના કેસ 600થી વધુ આવી રહ્યા છે। સાવચેતી નહીં રાખો તો આ આંકડો વધી પણ શકે છે। રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 644 કેસ નોંધાયા છે, જ્યારે કોરોના સંક્રમણથી 500 દર્દીઓ સાજા થયા છે। ત્યારે રાહતની વાત એ છે કે રાજ્યમાં કોરોનાથી આજે એક પણ દર્દીનું મોત થયું નથી। આ સાથે કોરોનાનો રિકવરી રેટ ઘટીને 98.73% થઈ ગયો છે। રાજ્યમાં હાલ કુલ દર્દીઓની વિગતો જોઈએ તો રાજ્યમાં હાલ 4776 એક્ટિવ કેસ છે, જેમાંથી 7 દર્દી વેન્ટિલેટર પર છે, જ્યારે 4769 દર્દીઓ સ્ટેબલ છે। રાજ્યમાં કોરોનાને અત્યાર સુધીમાં કુલ 12,27,001 દર્દીઓ માત આપી ચૂક્યા છે, જ્યારે રાજ્યમાં કોરોના વાયરસને કારણે કુલ 10,954 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે।
अरवली जिला में कोरोना केस में वधारो नोंधायो छे। जिला में वधु 7 कोरोना पॉजिटिव केस नोंधाया छे। तो जिला में मोड़ासा तालुका में 3, भिलोड़ा तालुका में 3 केस, मेघरज तालुका में 1 केस नोंधायो छे। तो उत्तर केस में वधारो थता आरोग्य विभाग की साथ प्रजा पण सतर्क थई छे। झालावाड़ में गत वर्षे चौमासा में खाबकेला मुसलधार वरसाद कारण मोटा भागना तलावों छलकाई गया था, परंतु आ वर्षे झालावाड़ पंथकना थान, दसाड़ा, धांगध्रा, लखतर और लींबड़ी में हजी सुधी खूब ओछो वरसाद नोंधायो छे। आथी झालावाड़ पंथक में 33% वरसाद होवाय तो 40 जेटला तलावों खालीखम होवाथी चौंकावनारी विगतो सामे आवी छे। आथी चौमासानी शुरुआत में तलावों खालीखम थता लोकोनी साथे मूंगा अबोल पशुओनी हालत अत्यंत दयनीय बनवा पामी छे। झालावाड़ना मोटा भागना गामडाओमां प्रवेशतानी साथे सुंदर तळाव अवश्य जोवा मळे छे। चोमासामां आ गाम तळाव छलकाय बाद ग्रामजनो अने मूंगा अबोल पशुओ आगामी चोमासा पहेला आ तळावना पाणीनो उपयोग आकरा उनाळानी साथे साथे आખું वर्ष दरमियान करे छे अने એમાંય ગત ચોમાસામાં રણકાંઠા વિસ્તારમાં જોરદાર વરસાદ ખાબકતા ઝાલાવાડના મોટા ભાગના ગામના તળાવો છલકાઈ ગયા હતા। सुरेन्द्रनगर जिला की छात्रोट शाला शिक्षके बाळकों प्रकृति और पर्यावरण की जाळवणी आगळ आवे ते माटे एक प्रयोग हाथ धर्यो छे। जेमां तळावनी चीकणी माटी अने लींबोडीना बीज एकत्र करीने तेना 1000 जेटला दड़ा बनावीने ते दरेक विद्यार्थीओ दीठ 25 आप्या हता। जे बाळकोए गाममां विविध स्थळोए वावेतर करी वरसाद न आवे तो तेने पाणी आपवानो पण संकल्प लीधो हतो। आथी 3 वर्षमां आवा 3000 थी वधु बीज भरेला माटीना दड़ानुं वावेतर करता 500 वृक्ष उग्या छे। ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લો સૌથી ઓછા વૃક્ષો ધરાવતા જિલ્લાઓમાંનું સ્થાન ધરાવે છે। આ કલંક ભૂસવા જુદી જુદી સંસ્થાઓ અને લોકો આગળ આવી વૃક્ષનું વાવેતર કરી રહ્યા છે। ત્યારે જિલ્લાના પાટડી તાલુકાના છત્રોટ ગામની શાળાના શિક્ષક કનુજી ઠાકોરે આવનારી પેઢીના માનસમાં પ્રકૃતિ પ્રેમના બીજના વાવેતર કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે। આ શિક્ષકે બાળકોના મનમાં બાળપણથી જ પ્રકૃતિ પ્રેમ કેળવાય માટેનું અનોખું વૃક્ષારોપણ અભિયાન ઉપાડ્યું છે। આણંદ જિલ્લામાં ચાલુ વર્ષે 17 જુલાઈ સુધીમાં 51.55% વરસાદ વરસ્યો છે। ગત વર્ષ કરતાં 19.47% વધુ વરસાદ વરસ્યો છે। વાવણી લાયક વરસાદ વરસતા ગામે ગામ ખેડૂતોએ ચોમાસુ પાકની વાવણીનું કામ આરંભી દીધું છે। એક સપ્તાહમાં ડાંગર રોપણીમાં 60% ઉપરાંતનો વધારો નોંધાયો છે। તો 8 જુલાઈ સુધીમાં 10,565 હેક્ટરમાં વાવેતર થયું હતું। તેની સામે ચાલુ વર્ષે 30,425 હેક્ટરમાં ડાંગરની રોપણી થઈ છે, જ્યારે ચોમાસુ પાકના વાવેતરમાં 52% વધારો થયો છે। ભાવનગર જિલ્લામાં 17 જુલાઈ સુધીમાં આ વર્ષે એવરેજ વરસાદ 240 મિલીમીટર વરસી ગયો છે, જે છેલ્લા 7 વર્ષના ચોમાસામાં 17 જુલાઈ સુધીમાં વરસેલા વરસાદમાં શ્રેષ્ઠ છે। 7 વર્ષમાં 17 જુલાઈ સુધીમાં ભાવનગર જિલ્લામાં એવરેજ સૌથી ઓછો વરસાદ 2017માં માત્ર 132 મિલીમીટર જ વરસ્યો હતો। આ વર્ષે 240 મિલીમીટર વરસાદ વરસ્યો છે, તેમાં આ જુલાઈ માસના 2 સપ્તાહનો મહત્તમ ફાળો છે। આ 17 દિવસમાં ભાવનગર જિલ્લામાં 180 મિલીમીટર એટલે કે સિઝનનો 29.17% વરસાદ વરસી ગયો છે। જિલ્લામાં આ વર્ષે ભારેથી અતિભારે વરસાદની આગાહીમાં પણ ધીમી ધારે વરસાદ આવ્યો છે, એટલે રાજ્યની વરસાદની આ વર્ષે 17 જુલાઈ સુધીમાં સરેરાશ તો 50% વધી ગઈ છે, પણ ભાવનગર જિલ્લાની વરસાદની સરેરાશ 39% જેવી થઈ છે। જિલ્લામાં 17મી સુધીમાં મહુવામાં સૌથી વધુ 457 મિલીમીટર અને ગોગામાં સૌથી ઓછો 129 મિલીમીટર વરસાદ વરસ્યો છે। 17 જુલાઈ સુધીમાં મહુવા તાલુકામાં ગત વર્ષે 208 મિલીમીટર એટલે કે 8.32 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, પણ આ વર્ષે મેઘરાજા મહુવા પર મહેરબાન થતા 17 જુલાઈ સુધીમાં 457 મિલીમીટર એટલે કે 18.28 ઇંચ વરસાદ વરસી ગયો છે। આમ ગત વર્ષની તુલનામાં આ વર્ષે 10 ઇંચ વરસાદ વધુ વરસી ગયો છે। વિસનગરમાં સતત ધીમા વરસાદ અને ચોમાસાની શરૂઆત મોડી થવાથી ચોમાસુ પાક નિષ્ફળ ગયો છે, જેમાં વિસનગરમાં સતત ધીમા વરસાદને કારણે ગરમી ન નીકળતા અને જમીનનો ભેજ ન સુકાતા ખેડૂતો ચોમાસુ પાકનું વાવેતર કરી શક્યા નથી। કપાસ સિવાય અન્ય કોઈ ખાસ ચોમાસુ પાકનું વિસનગર પંથકમાં વાવેતર કરવામાં આવ્યું નથી। શરૂઆતમાં વરસાદ ન આવવાથી ખેડૂતોએ પિયત પદ્ધતિથી કપાસની વાવણી કરી દીધી હતી, પરંતુ ત્યારબાદ વરસાદ મોડા આવવાના કારણે અન્ય પાકોની વાવણી થઈ શકી નથી। આમ કપાસ સિવાય ચોમાસુ પાક નિષ્ફળ ગયો છે। નિવૃત્ત નાયબ ખેતી નિયામક તેમજ ભારતીય કિસાન સંઘના વિસનગર તાલુકાના પ્રમુખ પૂછતા તેમણે જણાવ્યું હતું કે ચોમાસામાં વરસાદની સિઝન મોડી શરૂ થઈ, જેના કારણે ચોમાસુ પાકો ખેડૂતો કરી શક્યા નથી, જેમાં ખેડૂતો દ્વારા વરસાદ વહેલા ન થતા કપાસની પિયત પદ્ધતિથી વાવણી કરી દીધી હતી, પરંતુ બીજા પાકોની વાવણી કરી શક્યા ન હતા, જેમાં વરસાદ ચાલુ થતા સતત ધીમા વરસાદને કારણે પ્રકાશ ન મળતા, જરૂરી પોષક તત્વો ન મળતા અને જમીનમાં ભેજ ન સુકાતા અન્ય ચોમાસુ પાકની વાવણી કરવામાં આવી નથી, જેના કારણે કપાસ સિવાય અન્ય પાકોમાં ચોમાસુ નિષ્ફળ ગયું છે। હવે જો ચોમાસુ પાકની વાવણી કરવામાં આવે તો શિયાળુ પાકમાં કરી શકાય નહીં અને મોડું થઈ જવાય। સતત ધીમા વરસાદ રહે તો શિયાળુ પાક માટે ઉત્તમ માનવામાં આવે છે, જેમાં ચોમાસુ પાકમાં સતત 15 દિવસ કોરું રહે તો જ વાવણી કરી શકાય, પરંતુ વિસનગર પંથકમાં સતત ધીમા વરસાદને કારણે કપાસ સિવાય અન્ય પાકો ચોમાસુ પાકો નિષ્ફળ જોવા મળ્યા છે। ભાવનગર શહેર અને જિલ્લામાં કોરોનાનો રોગચાળો આગળ વધી રહ્યો છે, જેમાં કોરોના પોઝિટિવના શહેરમાં 23 અને ગ્રામ્ય કક્ષાએ 9 મળીને કુલ રવિવારે શહેર જિલ્લામાં કોરોના પોઝિટિવના 32 નવા કેસ નોંધાયા હતા।
हाई भावनगर शहर में 257 और तालुका ग्राम्य कक्षाए 110 मिलीने कुल 367 दर्दियों कोरोना की सारवार लई रहा है, जेमा 8 दर्दी हॉस्पिटल में बाकी तमाम दर्दी घरे कोरोना की सारवार लई रहा है। भावनगर शहर में जे केस नोंधाया तेमा सीतसर रोड पर लक्ष्मीनगर सोसायटी में 33 वर्षीय पुरुष, कालियाबीड केसरिया हनुमान मंदिर पास 24 वर्षीय युवती, नारी चौकड़ी खाते 17 वर्षीय किशोर, चित्रा जीआईडीसी खाते 29 वर्षीय युवान और 60 वर्षीय वृद्ध, भरतनगर शिक्षक सोसायटी में 36 वर्षीय युवान, वाघावाड़ी रोड पर अक्षरवाड़ी सामने 28 वर्षीय युवती, घटेची वडला रामजी वाड़ी विस्तार में 53 वर्षीय पुरुष, सत्यनारायण रोड काड़ुपा रोड पास 51 वर्षीय पुरुष, तिलकनगर में 47 वर्षीय पुरुष, माधव वकील फ्लेट में 56 वर्षीय महिला, सुभाष नगर में 67 वर्षीय वृद्धा, ज्वेलर्स सर्कल में 29 वर्षीय युवान, अहलाबाद बैंक में बैंक हिल ड्राइव खाते 58 वर्षीय पुरुष, वाघावाड़ी रोड पर अक्षरवाड़ी सामने 78 वर्षीय वृद्ध, रूपाणी गोपाल नर्सिंग होल सामने 28 वर्षीय युवान, माधव हिल फ्लेट में 62 वर्षीय वृद्ध तथा एयरपोर्ट रोड पर योगीनगर में 50 वर्षीय महिला नो समावेश थाय छे। भावनगर जिला में आ वर्षे अत्यार सुधी में 240 मिलीमीटर एटले के चोमासानी सीजनना कुल वरसाद 616 मिलीमीटरना 39.08% वरसाद वर्षी गयो छे, त्यारे तेनी सामे अत्यार सुधी में जिला में खरीफ पाकनुं वावेतर 353,900 हेक्टर में पूर्ण थई जता कुल वावेतर 445,000 हेक्टर में 81.53% वावेतर कार्य पूर्ण थई गयुं छे। आम वरसादनी टकावारीनी तुलनामां वावेतर बमणाथी वधु थई गयुं छे। हवे गोहिलवाड पंथकमां अषाढ़ी वरसादना प्रथम राउंडे विराम लीधो छे। भावनगर जिल्लामां जुलाईना आरंभथी ज सारा वरसाद बाद हवे कुल वावेतर 353,900 हेक्टરમાં પૂર્ણ થઈ ગયું છે, જેમાં 2,700 હેક્ટર જમીનમાં વાવેતર સાથે કપાસ મુખ્ય છે, જ્યારે મગફળીનું વાવેતર 98,300 હેક્ટર જમીનમાં થયું છે, જ્યારે બાજરાનું વાવેતર 10,900 હેક્ટરમાં થયું છે। આ વાવેતર થયા બાદ હવે જુલાઈ માસના આરંભથી સમગ્ર ગોહિલવાડ પંથકમાં મેઘરાજા મહેર વરસાવી હવે પોરો ખાધો હોય તેમ ધરતીપુત્રો ખુશખુશાલ છે। ધીમી ધારે ભાવનગર જિલ્લામાં ખરીફ વાવેતર માટે કાચા સોના જેવો વરસાદ વરસ્યો હતો, જે દર્શાવે છે કે આવો જ માહોલ રહેશે તો વર્ષ પાક માટે સારું જશે। જિલ્લામાં 39% વરસાદની સામે 80%થી વધુ વાવેતર થઈ ગયું છે। વાગોડિયા રોડ પરની આદિત્ય ઓર્બિટ સહિતની 500 મકાનોની સોસાયટીમાં એક સપ્તાહ બાદ પણ પાણી ઓસર્યા નથી। પાણી ન ઉતરતા સ્થિતિ એવી થઈ છે કે ભરાયેલા પાણીમાં સાપ અને માછલીઓ ફરવા લાગી છે। શહેરમાં પડેલા માત્ર 3 ઇંચ વરસાદે સ્માર્ટ સિટીના સપનામાં રાજતા શાસકો અને વહીવટીતંત્રને અરીસો બતાવ્યો છે। ગત રવિવારે નજીવો વરસાદ વરસ્યા બાદ વાગોડિયા ડંભોઈ રિંગ રોડ પર આદિત્ય ઓર્બિટ, આદિત્ય વિલા, આદિત્ય હાઇટ્સ અને આદિત્ય પેરાઇટ્સ સોસાયટીમાં સપ્તાહ બાદ પણ પાણી ઉતર્યા નથી। મેયર કેયુર રોકડિયા અને સાંસદ રંજનબેન ભટ્ટી વિસ્તારની મુલાકાત લઈ પાણીના નિકાલની ખાતરી આપી હતી, છતાં હજુ સુધી પાણીનો નિકાલ કરાયો નથી। આ અંગે સ્થાનિક રહીશ પૂર્વી સોનીએ કહ્યું હતું કે પાણી ન ઉતરતા આદિત્ય ઓર્બિટ, આદિત્ય વિલા, આદિત્ય પેરાડાઇઝ અને આદિત્ય હાઇટ્સના 500 મકાનોના રહીશોને આ પાણીમાંથી જ આવવું જવું પડે છે। મેયર સાંસદની મુલાકાત લીધી હતી તે સમયે જેસીબીથી કામ કરાયું હતું, પરંતુ તે લોકો ત્યાંથી ગયા તે સાથે જેસીબી પણ જતું રહ્યું હતું, ત્યારબાદ કોઈ આવ્યું નથી। હાલમાં પાણી ભરાવાના કારણે લોકો બીમાર પડી રહ્યા છે। છેલ્લા 2 દિવસથી અમદાવાદમાં પડી રહેલા છૂટાછવાયા ઝાપટાના કારણે ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું છે। જોકે અરબી સમુદ્રમાં સક્રિય થયેલું લો પ્રેશર સોમવારે બપોર પછી મધ્યપ્રદેશની આસપાસ પહોંચવાની શક્યતા હોવાથી શહેરમાં 2 દિવસ મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે। રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 32.9 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી નોંધાયું હતું। સોમવારે બપોર પછી શહેરમાં વરસાદનું જોર વધશે, તેમજ 20 જુલાઈ સુધી વરસાદી માહોલ રહેવાના સંકેત હવામાન વિભાગે આપ્યા છે। લો પ્રેશરની અસરથી આગામી 48 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ તેમજ રાજ્યના અન્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે। માર્ચ 2020માં કોરોના મહામારી શરૂ થયા બાદ રેલવેએ લોકડાઉન બાદ ટ્રેનોનું સંચાલન સ્પેશિયલ ટ્રેન તરીકે શરૂ કર્યું હતું। લગભગ 2 વર્ષ સુધી તમામ મેલ એક્સપ્રેસ ટ્રેનો સ્પેશિયલ તરીકે દોડાવ્યા બાદ હવે લગભગ તમામ ટ્રેનોનું રેગ્યુલર ટ્રેન તરીકે સંચાલન શરૂ કરી દીધું છે। તાજેતરમાં મેલ એક્સપ્રેસ ટ્રેનના જનરલ સિટિંગ કોચમાં પણ હવે સામાન્ય ટિકિટ સાથે મુસાફરી કરવાની છૂટ અપાઈ છે। તેમ છતાં તમામ લોકલની સાથે ડેમુ મેમુ ટ્રેનને હજુ કોરોના નડતો હોય તેમ તમામ લોકલ ટ્રેનોને સ્પેશિયલ તરીકે જ દોડાવાઈ રહી છે, જેને કારણે આ ટ્રેનોમાં પેસેન્જરોએ ઓછામાં ઓછું ₹20 વધુ ભાડું ચૂકવવું પડે છે। રેલવે વડોદરા અમદાવાદ, વડોદરા અમદાવાદ વિરમગામ, સાબરમતી મહેસાણા, સાબરમતી પાટણ મહેસાણા આબુ રોડ, સાબરમતી આબુ રોડ, અસરવા હિંમતનગર અને અસરવા ડુંગરપુર માટે પેસેન્જર તેમજ ડેમુ ટ્રેનનું સંચાલન કરાઈ રહ્યું છે। આ તમામ ટ્રેનો હજુ સ્પેશિયલ ટ્રેન તરીકે દોડે છે અને 2 સ્ટેશનોના અંતર મુજબ વધુ ભાડું વસૂલાય છે। લોકલ ટ્રેનમાં કોરોના પહેલાં ₹10 ભાડું હતું, તેના બદલે હાલમાં ₹30 ભાડું લેવાય છે। અમદાવાદની લોકલ ટ્રેનોમાં ₹20થી ₹35 સુધી વધુ ભાડું વસૂલાય છે। અમદાવાદની લોકલ ટ્રેનમાં રોજ સરેરાશ 20,000 પેસેન્જરો મુસાફરી કરતા હોય છે અને રેલવે તેમની પાસે ઓછામાં ઓછું જો ₹20નું વધુ ભાડું વસૂલ કરે તો ફક્ત અમદાવાદ ડિવિઝનની રોજના 4 લાખ રૂપિયા વધુ આવક થતી હોવાની શક્યતા છે।
गुजरात एक्सप्रेस में बस आटलू ज। वधु समाचार जोवा माटे जोता रहो अरवली समाचार, एटले तमारो विस्तार, तमारी बात।